છે આપ જે હુકમ કરો કે આદા ઉઠાવવા માટે તૈયાર છે મારે પુત્ર અંગાર કહો પ્રભુ તમે તમારા પિતાની જેમ નીતિ નિયમમાં નિપુણ છો તો આપણે હજી તમે એકવાર લંકાની અંદર જઈ લંકાપતિ રાવણને સમજાવો કામ દામ દંડ અને ભેદ નીતિથી સમજાવો રાવણનું શું કહેવું છે તો આપ સત્વરે લંકાની અંદર જાઓ પાસ દૂ સુયા તે ચારિતે મારું કહું બીજી માથી ઉઠારે સૌ દૂર નૂર મારું સૌ ને મારીને સૌ દૂર નૂર મારું સૌ ને મારીને આપની આજ્ઞા પ્રમાણે આપનો હુકમ ઉઠાવવા માટે તૈયાર છું અજુર હુકમ ઉઠાવો કુણો એ તો આતો મારી અજુર હુકમ ઉઠાવો કુણો એ તો આતો મારી કૌશિક શિષ્ય નામ આપની આજ્ઞા શિરોમાન છે આપના કહેવા પ્રમાણે લંકામાં જઈ રાવણને શ્યામ રામ દંડ ભેદ થી સમજાવી Thank you.
મારું નામ અંગદ છે અને હું પ્રભુ શ્રી રામ નો દૂત છું. અરે માકડા, શું તારું નામ અંગદ છે અને રામ જોઠા નો દૂત છે? હા, તો શા માટે આવ્યો છો તે કહે. કહેવાનું એ કે આપે માતુ શ્રી જાનકીજી નું હરણ કરી લાવ્યા એ મહાન ભૂલ કરી છે. માતુ શ્રી જાનકીજી ને લઈ અને પ્રભુ શ્રી રામ ના ઘરે જાઓ તો તમને અભય બનાવશે. ચૂપ રહ્યો માકડા. અંગદ દીતે હજુ કેમ ન માને લંકાપતિ, હજુ કેમ ન માને લંકાપતિ.
અરે ઓ મુડરાવણ તને ઘણી રીતે સમજાયો પણ સમજતો નથી શા માટે તારી પત્નીને રંડાકો આપવા માટે તૈયાર થયો છું અરે ઓ માકડા માકડા તું ગમે તેમ બોલ પણ કદી કાળે હું સીતા છોપવાનો નથી તે નથી ઓ તારી સભાની અંદર એવા બહાદુરો છે એ મારે આજે જોવા છે મારો આ ભાવ અહીંયા રોકું છું તમે ખીચડી ખાઈ જાય ને નકલી ચાલ્યો જાઉં છું જય શ્રી રામ Yeah.
Oh, sorry.
चार करी अरे मारी सामे हाजर
प्रथम युद्ध में मारा भाई नो पुत्र मेघनाथ युद्ध करवा माटे आवी रह्यो होय तेम जणाय छे। प्रभु तमो भाई रघुपति साथे रहीने मेघनाथ ने साथे संभारीने युद्ध करजो, कारण के इंद्रजीत महान बलवान योद्धो छे, तो हूँ संध्या करवा माटे जो बहु छे। અયોધ્યા જાઉં
હું અયોધ્યા જાઉં તો માતા સુમિત્રા મને પૂછશે કે ક્યાં ગયો લક્ષ્મણ, ક્યાં ગઈ સીતા, પ્રભુ લક્ષ્મણ ને મૂસા ઉતરે તો કોઈ ઉપાય કરો. વીર હનુમાન, લંકા ની અંદર સુસેન નામે એક વૈદ રહે છે, સત્વરે જઈ અને તમે તેને પીડી લાવો. પ્રભુ આ લક્ષ્મણલાલજી ને મોરચા આવી છે, માટે તમે દ્રોણાચાર્ય ઉપર પર્વત ઉપર જઈ અને સંજીવની નામની ઔષધિ લઈ અને જે દિવસ વિજ્ઞા પહેલા આવશે તો અમને મોરચા ઉતરશે, માટે તમારા સૈન્યની અંદર કોઈ યોદ્ધા હોય તેને આપ મોકલી શકો છો. નિશાની ચરકતો છે, એ આખો પહાડ જઈને ચરકતો હોય છે. આ કાર્ય તમારા સિવાય આપણી સૈન્યની અંદર કોઈ કરી શકે તેમ નથી, તો તમે જઈ અને તે ઔષધિ ને લઈ આવો. બહુ સારું, પરંતુ તમે સૂર્યોદય પહેલા આવી દેજો, જો મોડું થશે તો હું લક્ષ્મણ ને જીવતો નહીં જોઈ શકું. તો વીર હનુમાન, હો પ્રભુ, આપ તુરત જઈ અને તરત જલ્દી પાછા આવો. બહુ સારું. અત્યારે આ રામ અને રાવણ નું યુદ્ધ ચાલી રહ્યું છે, કોઈ રાક્ષસ મોટો પર્વત લઈને જતો હોય. શ્રી રામ કહેનાર કોણ છે તે મારી સમક્ષ હાજર થાય. Oh,
प्रधान जी मशीन देखा इमरान माइक नहीं तो ले बापू आ तलवार भी ना नहीं चरण में पगे पड़ी जा અને સીતાજી ને હતાની મૂકે તો તારે જે જોયે તે વસ્તુ માગી લે મરવું તો સરંગ માં તો જો પણ મળી રહે છે મવડા નો આપણ બાપુ એક આપણો ઘરે લાગશે ખાટો છે બાપુ જરા બીજી આમાં શરમ માં નો રહેતા હોય એટલે માગી જ લઈ ગયો તમારે હજી પરવાઈ જ નથી પહોંચ્યો મારી આંખ હજી રાત જ નથી થાય છે ગોદો વગર થોડી થોડી થઈ હું જાઉં છું તમારું અત્યાર Thank you.
છો બાપુ, મારે સતી થવું. આ યુદ્ધ ભૂમિના મેદાન ની અંદર ઘણા મસ્તકો પડ્યા છે. એને શું ખાતરી કે કયું મસ્તક તમારા પતિનું છે? હું કહું કે આપ સાંભળો. સતી સોચન પરીક્ષા કરી તે પાર કરી અને વારંવાર તે સ્ત્રી એવું કહેતી હતી કે જો મને ખબર હોત તો આની મદદમાં હું મારા પિતાશ્રીને બોલાવત. તો વીર હનુમાન, આપ બતાવો કે એના પિતા કોણ છે? લક્ષ્મણલાલજી, તેના પિતા આપ છો. શું મારા હાથે મારી પુત્રીને મેં રંડાપો આપ્યો તો આ યુદ્ધમાં હવે હું હથિયાર ધારણ નહીં કરું? માટે હું આપને આજ્ઞા આપું છું કે આપ ધનુષ બાણ ધારણ કરો. જેવી આપની આજ્ઞા. હવે પછીના યુદ્ધની અંદર કોણ આવે છે તપાસ કરો. પ્રભુ, હવે પછીના યુદ્ધની અંદર મારો ભાઈ કુંભકર્ણ આવી રહ્યો હોય તેમ જણાય છે. લક્ષ્મણ, કહો મોટા બન્યો. કુંભકર્ણ ની સાથે હું યુદ્ધ કરું છું, આપ વિશ્રાંતિ કરો. જેવી આપની આજ્ઞા. Thank you.
બાપુ કુંભકર્ણ નો પણ નાશ થયો. શું બંધુ કુંભકર્ણ નો પણ નાશ થયો? કોઈ ફિકર નહી, હાલ તુરત મારા બંધુ અહી રાવણ તથા મય રાવણ ને બોલાવો. હોવ સર. અત્યારે આપણે રામ નામ ના જોટાર યુદ્ધ ચાલી રહ્યું છે. કુંભકર્ણ મોટા મોટા યુદ્ધ થયો તો નાશ થયો છે, તો હવે પછી ના યુદ્ધ માં તમારે બંને ભાઈ ને જવાનું છે. તમે બંને બહુ જ માયાવી છો, તો રામ નામ ના જોકતાઓ ને ઉપાડી અને પતાળ માં આપણી મહિકા દેવી છે તેમને ભોગભોગ દીધી જાઓ. હું આ સંધ્યા પૂજા કરવા માટે જઉં છું અને આપ પ્રભુ નું ખાસ ધ્યાન રાખજો, કારણ કે પાતાળ ને વિશે મારા ભાઈઓ અહી તથા મહી રહે છે અને અત્યારે તેઓ જરૂર અહી આવશે, તો તમે સાવચેતી થી રહેજો. બહુ સારું. મેં આપને કહ્યું હતું કે તમે સાવચેતી થી રહેજો, પરંતુ તમે થાક થઈ ગયા માટે સત્વરે તમે પાતાળ માં જાઓ, જ્યાં મહિંકા દેવી છે તેઓ જરૂર ત્યાં લઈ ગયા છે, તો જલ્દી જાઓ. બહુ સારું. હું મકરધજ છું. તો તું આની ચોકી કર, પાતાળ વિશે નહીં જવા દે. ના, જવું તો શું કહે? તો યુદ્ધ કરો. હા, યુદ્ધ કર. લંકા દહન કરી સમુદ્ર માં પૂછડું ડગોડ્યું ત્યારે ત્યાંના પ્રશ્નના બિંદુ માંથી તારી ઉત્પત્તિ થઈ બેટા, માટે હનુમાન તારા પિતા છે. મારતો નથી પણ બાંધી ચાલ્યો જો. તમારે સન્માન કરવાનું કરી લો. Oh.
જવાનો તે જવાનો સામના હું કહું છું સાંભળો.